એટલે મારે પંખો સાફ કરવાનો હતો. તમે કીધું કે લાઈ હું શીખવાડે. હું કહું એ ચિંતુ કરે તું હા કાંઈ પણ એ તો કહેવત છે ને કે આખો હાથ હોય ગયો પૂછડા હાટું રોવાનું. કેમ હાથ જોયા તમે? હું તો મોબાઈલ હવે મને આપો, તમારે મને દેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ને અમારો અત્યારમાં જો ધારાબેનની રીંગ ખોવાઈ ગઈ તો હવે એમાં ધંધે લાગ્યા. નિશાળનો ટાઈમ થઈ ગયો છે, ધારા 8:15 થઈ ગયા. કેમાં દેખી? આમાં નથી ઈચ્છતો કેમ? તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો રીંગ ગોતે પાર રહી હો, જ્યાં લગી રીંગ ન મળે ત્યાં લગી તારા હક ન થાય. કા હાલો બેગ તો લ્યો, બેગ બેગ બેગ. આ દાંતીઓ મૂકી દો. હાલો જલ્દી જલ્દી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો કટ ટુ કટ ટાઈમ થઈ ગયો, 8:15 થઈ ગયા. અહીંયા બેગ પડ્યું, રૂમાલ લીધો બેન, સોફા ઉપર પડ્યો. દોડ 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 દોડ. કેવા વહેલા ઉઠી જાય ને તોય ધારા એવી એન ટાઈમે કટુ કટે ટાઈમ થાય ને, એટલે તૈયાર થાય ને ટાઈમ થાય. ભાગમ ભાગ કરાવે, પછી રીંગ જોઈએ ને પીન જોઈએ ને. અહીંયા પડ્યા ચંપલ. હા ચંપલ આપણે ઈ ધ્યાન રાખવાનું, ભીના ન થવા જોઈએ. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારાબેન હા એમ પંખો ન સાફ કરાય, પાખિયા બેવડા વળી જાય. લે લે તો કેમ કરે પંખો સાફ? તમને આવડે? લાવ હું તને શીખડાવું. તમે તો પંખો સાફ કરતા હોય, મને શીખવાડતા હોય તો હું તૈયાર જ છું. તો પાછી વેવડું ન વરત મારે કેમ? મારો હાથ પોચે એમ કરું ને, તમારી જેટલી હું લાંબી તો નથી. હા તો શું થાય? પંખો બંધ થઈ જાય? લે બોલો, મેં તો પહેલી વાર સાંભળ્યું. તમે કમેન્ટ કરીને કહેજો, પાખિયા બેવડા વરી જાય તો પંખો હવા ફેંકતો બંધ થઈ જાય, ધીમો થઈ જાય. મેં પહેલી વાર સાંભળ્યું સાહેબ. હવે આ પાખ્યું જો, અહીં કચરો છે, કચરો જો. હા એમાં જો જરીક ખૂણે હરખુંથી રગડીને સાફ કરજો. મારે પંખો સાફ કરવાનો હતો. તમે કીધું કે લાઈ હું શીખવાડે, તે મેં તમને કીધું. હું તને મારી વાતમાં તને શીખવાડતો પાખ્યું આમ. હવે જો બેવડું ન કરે, હવે એક જ પાખ્યું છે. હવે કોરું કપડું મારી દો, થઈ ગયો. હવે હું એટલા ખાટું થઈને હું સાફ કરું? અરે ભગવાન, હું કઈ એટલો ડાયો નથી હો. તો ડાયન માંથી સિંગડા હોય કે ગાંડાન માંથી સિંગડા હોય? કરવાનું કામ ચીંધું કરવું. આવી ગયો. પહેલી ફેરી નહીં, બીજી ફેરી. આની પહેલા એક વખત મેં સાફ કર્યો. હું ચાઈને છે ને એ રીતના પાખિયા કરતી હતી, એટલે મેં કીધું સાહેબ કંઈ બોલે કે નહીં. આમે સાહેબને છે ને પંખાનું પાખ્યું જીરી કંઈ વાંકા ચૂકું થાય ને એટલે એને મેળ ન આવે, તરત જ ખીજાય જ્યારે હું પંખો સાફ કરું ને તઈએ. હા તઈએ તો હવે સીધું કરી લ્યું. મારા હાથમાં એટલી બધી તાકાત છે કે હું પંખાને પાખ્યા બેવડા વાર નાખું. બહુ કરી સાહેબ તમે તો. હું બાહુબલી છું, બાહુબલી. જોજી કેવા છે એટલાકમાં કઈ બેવડા ન વરી જાય. હાલો તમારી યાર લપનગત કરવી મારે. હવે તો હજી 2 પંખા છે, આમ તો 3 સાફ કરી દેવા. આવું ન કરાય. આ એક પંખો સાફ કર્યો, ઓલા બીજા અંદર વાળા પંખાને દુઃખ લાગે, ઓસરીમ પંખો છે એને દુઃખ લાગે, મંદિર વાળા રૂમમાં છે 2 ફેરી વધારે. એમ કોક આવીને જોવે તેમ કે એક પંખો સાફ કરેલો ને એક ગંધારો, એવું ન હાલે, એવું ન કરાય. હા એમ નહીં. આ ઓલો આપણો અંદર વાળા રૂમનો ન્યા તો હાવ નીચે છે. એમ તો ખાલી એમ ગોરું કપડું મારશો ને તો સાફ થઈ જાય. મને એક વખત ખાલી બતાવી દે એટલે મને મગજમાં બેસી જાય કે કેમ સાફ કરવાનું. ખાલી તમે એક વખત મને બતાવી દો કે જો આમ પોતું રાખી સીધું રાખીને પાછું સાફ કરવાનું, એટલે બીજી વખત ધ્યાન રાખી. હું કહું ચિંતુ કરે તું. હા કાઈ પણ હમણાં ચિંતુ એટલે જો તમે જ કીધું દૂધી દાળનું શાક બનાવજો તો હું દૂધી દાળનું શાક કઈ કીધું મેં તને. દૂધી પડી એટલે દૂધી દાળનું જ થાય.
એમને આજ ગુરુવાર છે. નથી તો મને ક્યાં કે આજ ગુરુવાર છે એટલે આજ ગુરુવારે દૂધી દાળનું જ શાક બનાવવાનું હોય. જો આગળ હું દાળ પલાળ દઉં. જો વારે વાર જો ગયા વાહ. જો 8:45 થયા ને સાહેબને 10 વાગે દુકાન જવાનું હોય. 1 કલાક છે. જો જાજો નથી ખરાબ. જો કેવો છે મસ્ત હે. જો અહીંયા બહુ રદ ન આવે. જવજી છે આ શું છે ભાઈ થોડું ઘણું તો હોય. એટલું સાફ કરી નાખાય. એટલું સાફ કરી નાખાય. હાલો તો સાહેબ ઘરના બધાય પંખા સાફ કરી લઈને પછી મળીએ. ને મારે હજી પોતા કરવાના છે તો પોતા કરી લઉં. તો આવી જ રીતના જોડાયેલા રહેજો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. આ કેવી સાફ સફાઈ હાલે. જો હવે હું 2 દી ક્યાંક બહાર જાઉં ને તો મને ઉપાધિ નહીં હો. હવે ઘર ચોખ્ખું રહેવા. આપણને પાસે એમ કે પંખો સાફ કર્યો તો પૂછા હાટું હું રાખી દઉં. એ તો કહેવત છે ને કે આખો હાથી હોય ગયો પૂછડા હાટું હું રોવાનું. હે હજી એક કામ દઉં સાહેબ. હે તમારે લંબાઈ છે ને એટલે હું જો હાઈટમાં નીચી રહી ને એટલે મારથી અંબાઈની જો ઓલી ચોકી વાં પડી એને જરાક વાં ઉપર સાઈડમાં મૂકી દો ને. એટલું કે જેમાં કઈ નહીં. જો ત્યાંથી તમે આમ ઉપાડો ચોકી. હું કહું જવું આમ ઉપાડો તો ઉપાડો ને. જો ઓલા મારું નામ કારી. જો ઓલું તપેલું છે ને એને પાછળ આમ મૂકવાનું છે. અમે હું હાથ હા બધી હવે હું મોટી છું એટલે વાહેની 6 એવી જ હોય ને. હાલો લ્યો ને ઓલું મોટું. હા આવી બન્યું તો હા મોટું તપેલું ક્યાં છે એની પાછળ આમ ઊભી. હા સૌજી ન્યા લગી તમારો હાથ નથી પૂગતો. મારો હાથ પૂગે હિસાબ કરો જી. હા આમ ન કરાય. નહીં બાપા હું પડી જાઉં હાથ પગ ભાંગે તો પછી 1.5 મહિનાનો ખાટલો આવે પછી કોણ કરશે સેવા તમારી. એના કરતા એક કામ કરવું સારું. સેવા કરવી 1.5 મહિનો એના કરતા. સાચી વાત ને. હાલો તો હવે મારે પોતા કરવા છે. કેમ હાથ જોડ્યા તમે? હું તો એમ કહું તમારું ભલું કરે ભગવાન દ્વારકા વાળો રે. તો આનાથી ભલું તો કેવું હોય? આટલું ભલું તો કરે. જો કેવું રોજ બપોરે કેટલું મસ્ત જમવાનું બનાવવું. સાંજે તમે આવો પછી તમને પૂછીને જમવાનું બનાવવું. સવારે તમારે મનપસંદ નાસ્તો. આનાથી તો ભલું કેવું હોય? એમાં એવું છે કે ધારા આખો દી છે ને જેઠાલાલ જોતી હોય ને એટલે મને દયા જ દેખાતી હોય. કઈ નહીં તો એમ તો આવી જાય. જોઉં નહીં તો કઈ નહીં. હું સવારે આમી છે ને રાતના આમ તો વિચારીને હોતી હોય કે સવારેથી સાહેબને ક્યાં કામમાંથી આટીમાં લેવાના છે. એટલે હું છે ને હાઈ જે રાતના હું ને ત્યારે જ વિચાર કરલો. હાથી આપણે પંખા સાફ કરવાને કે બેગ સાફ ઝાપટવાને વારવાને ગમત ન મળે કઈ. એટલે આ મોકલો બરાબર. આપણે પોતું જો લાકડી વાળું છે. જો છે ને લાકડી. હું તમને એમાંય નથી કહેતી કે તમે બેહીને પોતું કરો. બોલો એમાંય મેં તમને ફૂલ ફેસિલિટી આપી. પણ તમારી દાનત હોવી જોઈએ કે ઘરના કામમાં મદદ કરવી. એમ જો મોટી સિટીમાં રહેતા હોય નોકરી કરતા હોય ને એ હસબન્ડ વાઈફ બે હળી મળીને કામ કરતા હોય. બે સવારે જોબ ઉપર વહી જાય. વરાને વસલે દઈએ. વરામાં એક વખત મેળા સાફ કરી દે ને વરી કંઈક આવા પંખા સાફ કરી દે. તા તો એમ કે હોય મેં કેટલું કામ કરી દીધું. વારે વાહ. હા તો મેં તો તમે મને કીધું તો મેં તો એનો ઉપયોગ કર્યો ને કે તમે મને કીધું કે પાખ્યું સાફ કરવાનું બરાબર બેવડું વરી જાય. તો મેં તમારી પાસે શીખું. તમે શીખવાડવામાં મને પંખો સાફ કરી દીધો. મેં નથી કીધું તમને. સાચું કહેજો મેં સાહેબને કીધું. હું કઈ નથી બોલી. તમે સાક્ષીમાં છો. મેં સાહેબને એમ કીધું તમે પંખો સાફ કરી દો. એને હું કીધું એમ પંખો સાફ ન કરાય. લાઈ હું જો તને કહું કેમ સાફ કરાય. પછી હવે કીધું હોય તો અધૂરું કામ તો ન મુકાય ને. જે કામ આપણે કરીએ એ કામ પૂરું કરવું જોઈએ. મારે એમ કેમ પકડો? કઈ ગાંડી નથી. મજાની ડાહી છું મસ્ત. સારું હાલો તો મળ્યા. નવરે તે નથી ને મોતીનું કામ આદરું નથી. 5-10 મિનિટ તો હું જાઉં પછી તું ચાલુ કરજે. તો પણ હવે ઘરના વાસી કામ તો થઈ ગયા. આ કામ કરીએ તો 5-10 મિનિટ બેહાય. જો આટલું બન્યું. કાલે અડધા દિવસમાં આટલું બન્યું. હવે જોઈએ આજ કેટલું બન્યું. આ લગભગ મોર ન ખાઈ જાય. જો હરખું ખામ મૂકશું તો
હારું હાલો હવે સાહેબ કીધું તો જરીક વાર મૂકી દો. હજી જ મેં એક મોતી નથી નાખ્યું, હજી તો નમૂનો જોતી હતી તા તો મૂકી દો. આ મોબાઈલ છે એ સારું છે, મોબાઈલ દેખાડીએ ને એટલે મૂકે, બાકી મૂકે નહીં કોઈ દિયો. મૂકે નહીં પછી અમને છે ધારા તેરા ટાઈમ થઈ જાય, રસોઈ ટાઈમ થઈ જાય તો ત્યાં કલાક એક નપીશું ને તો કલાક એક એમ થાય કે થોડાક બેગ મોતી બાપા આગળ 5-10 મિનિટમાં જોઈ જશે. 5-10 મિનિટમાં કઈ નહીં આવે. બસ તમારું ભાન રાખો, તમે એમ કહો કે નહીં હું આથી નહીં કરવાની. પંખા સાફ કરાવવા વાળી. આ એકવાર પંખો સાફ કર્યો તો મને કાંઈ નહીં સંભળાવશે. હવે તમારે 2 દી ને 2 દી પંખો સાફ કરાવવો તમારે. જો હાલો તો મળી 11 વાગ્યા. હા મેં કીધું આને કામ હશે કે હું શું કરું? હે માનવી શેકે તો હાલો આવી જાય ખાવાનું. હું નવરાત્રી મોતીનું કામ મુકાયું હતું, મોબાઈલ ઉપાડી. કોને નહીં કરવાનો અમારે કોઈ. કરો હાલો, કાંઈ વાંધો નહીં, મહિલા પછી. ગોધન ક્યાં ગોધન? હા હિંડોરે હિંચકો જો તું શું કરે? દોરીથી રમે? નિશાળ ને જવું કા? શું બાકી છે? હવે નાવાનું ન હોય, હવે એમાં નાવું પડે નિશાળ જાય તો. હાલો ટાઈમ થઈ ગયો છે 9:45 નો. સાહેબ જાય દુકાને, બસ ખુશ. એટલી ઘડી કઈ કામ ન કર્યું. રાજી ચશ્મા ખરેખર મસ્ત લાગે, સૂટ થાય. રોજ પહેરો તો નંબર ઉતરી જાય. રિયલી હું કહું મસ્ત લાગે. વાહ તો મોઢું તો જો થઈ ગયું. કાલનો જો પાણી શીશો ભૂલાઈ ગયો, ન્યા પડ્યો. આજ યાદ કરીને લઈ લેજો. કાલ વાતમાં ભૂલાઈ ગયો તો તું શાંતિથી રહે ને તો નંબર ઉતરી જાય. એવું છે? હા આવું ન કરાય સાહેબ, કે હું એટલો તમને ત્રાસ નથી દેતી. હસી ખુશીથી બસ જો આવી જ રીતના લાઈફ જીવવાની ને એન્જોય કરવાનું હોય. એ ખિસકોલી તો જો આજ વાંચેડી ત્યાં કેમ પહોંચી? જય શ્રી કૃષ્ણ. કેમ થયું બેન? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું કહું આ ધોયડા કા પાસે આવ્યા? હેલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર ને મસ્ત દૂધી દાળનું શાક બનાવ્યું છે. તો શાકે બનીને થઈ ગયું છે તૈયાર ને સુગંધ તો એટલી મસ્ત આવે ને કે અત્યારે જ ખાવાનું મન થઈ જાય. તો હાલો થોડી કોથમીર ઉપર એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો દૂધી દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા ગાજર ને મરચાંનો સંભારો છે, આમાં છે ભાત અને રોટલી. તો ફાઇનલી રસોઈ બધી બની ગઈ છે અને રસોડું એકદમ ક્લીન જો. અને ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો. તો હાલો હવે મારે જવું છે ધારાને તેડવા. તો બસ હવે 5 મિનિટ રહીને નીકળીશ, ધારાને તેડવા જઈશ અને થોડીક વાર દુકાને બેસીશ ને પછી 12:15નો ટાઈમ છે, 12:15નો છે ટાઈમ ધારાને તેડવા જવાનો. એટલે 10 મિનિટ દુકાને બેસીશ ને પછી ધારાને તેડવા જઈશ. તો હાલો મળ્યા. હાલો 12 વાગ્યા ને હું દુકાને પહોંચી ગઈ. સાહેબને તો હરિઓમ બારી શાંતિ લાગે. કેમ શાંતિ? આજ કોઈ નથી, નિરાયતે બેઠા એટલે હે બોલો. હાલો ભાઈ છે ઘડીક વાર જઈને સાહેબની નસીબ કરી તો હવાર મને હેરાન કરતા હોય ને. તમારે જોતું એવું મળી ગયું, કોઈ ઘરાક જ નથી. મને એમ હતું કે દુકાન કોઈ ઘરાક હશે ને તો કઈ ન બોલાય, પણ કોઈ નથી. હવે જો મારી પાસે 10 મિનિટ છે. શું લખો હે શું લખો તમને લખતા આવડે? હા દાખલા તો આવડે, હું દાખલા સાહેબ તમારે જેવી નસું ખેંચતા અમને ન આવડે, અમે કાચા પડીએ હજી. આની ઉપર સિક્કો કામ મૂક્યો બરકત બાપા ઉપર જઈ લ્યો. વારે વાહ જઈ લ્યો. કેમ બાકી ભલે રહ્યો? શું કામ લીધો? રાખજે હું દાંત કાઢો ભીખુભાઈ. કેમ છે? જય ભોલેનાથ. સારું ને? એકાદો મોબાઈલ હવે મને આપો, તમારે મને દેવો જોઈએ. તમારે પાટલા હાકું છું. મનુભાઈ જય ભોલેનાથ. સારું ને? હું ભેખાભાઈને એમ કહું કે હવે તમારે મને એક મોબાઈલ દેવો જોઈએ, હું તમારે પાટલા હાકું છું.
બહુ સારું કામ કરે હો. જમાઈ છે દેવો ન જોઈએ, હું મોટી છું. નહીં ચાવી એમ ન હાલે, મોબાઈલ દેવાની ચાવી માં શું કરવી? ચાવી તો મને સાહેબ આપી દે ચાવી, ભીખાભાઈ આ તેજુરીની ચાવી આપી દે, પણ શું કામનું? કે ચાવી તો સાહેબ મને તેજુરી નહીં આપે, પણ શું કામનું? હાલો બેહીએ ઘડીક વાર ને પછી શું કઈ મનુભાઈ? સારું ને? શાંતિ? હરિઓમ વારી કા હવે અમદાવાદ નથી યાદ આવતું ને? કેશોદ જેવું થાય કા? નામ જ લેતો નથી એમ. કોક લેતો ભાગી જાવ. સારું હાલો. ટાઈમ થયો છે 5:20 અને ધારા કરે છે હોમવર્ક ને હું અહીંયા બનાવતી હતી જો ટોડલિયા, તો અડધું બનીને તૈયાર થઈ ગયું છે. રોજ હું તમને બતાવતી રહીશ કે કેટલું બને. જો આ અડધું બન્યું છે, આ દેખાય સેમ. તો આજે બપોરે એટલું બનાવ્યું, 2 દિવસમાં આટલું બનીને તૈયાર થઈ ગયું. હવે જોઈએ કેટલા દિવસ લાગે. ને વાસણ ગોઠવી લીધા છે, રોંઢાની હંજવારી નીકળી ગઈ. મેં અહીંયા મૂકી છે ચા. તો આવી જાવ બધાય ચા પીવા. ઓહો ધારા હાલો. દૂધ ફાટી ગયું, દૂધ બગડી ગયું, ચાય ફાટી ગઈ. હાલો તો આજે રોંઢાની ચા પીધા વગરનું રહેવાનું છે, કેમ કે ચા ફાટી ગઈ. તો હાલો હવે ચા વગર હાલે તો નહીં, પણ કંઈ નહીં. હાલો હવે સાંજે દૂધ આવશે, કંઈ ખબર નહીં હવે કેમ થયું. ચા મૂકીને બસ મેં વાસણ ગોઠવા અને કચરા કાઢ્યા, એટલી વાર લાગી ને ચા ફાટી ગયું. હું દરરોજ એમ જ કરું, ચા મૂકીને પછી બીજા બાકીના કામ કરી લઉં ને એટલી વારમાં ચા બની જાય મસ્ત. કેમ કે સરસ કડક ને મસાલાદાર ચા હોય ને તો જ પીવાની મજા આવે. ને આજે જો ચા ફાટી ગઈ તો કંઈ નહીં. હાલો વતાની પાછા કામે વર્ગી જાય. તો ધારાને હોમવર્ક કરાવતી જઈશ અને હું મારું કામ કરતી જઈશ. હાલો મળીએ થોડીક વાર રહીને. આવી જાઉં બધાય ગરમા ગરમ આલુ પરોઠા ખાવા. જો અહીંયા આલુ પરોઠા બનીને થઈ ગયા છે તૈયાર મસ્ત. હવે એક રહ્યું બાકી, એક ચડે છે ને ધારાને પપ્પા બેસી ગયા છે જમવા. દહીં, લીલી ચટણી, ચા કા. હાલો આવી જાવ બધાય જમવા આવી જાવ. કેદીનું હમણાં કંઈ બનાવ્યું નહોતું કા ધારા? તો જો તો તને કે નહીં રહ્યા, તને ચટણી ભાવે મેં ચટણી બનાવી. ધારાને ઊંધું જ હોય, જોયું ને? ચા છે, દહીં છે, ચટણી છે, તને જેની હારે મજા આવે એની હારે ખા. અને જો ટાઈમ કેટલો થયો? 9 વાગ્યાનો. બપોરે તો મોડું હોય જ, અમારે અત્યારે મોડું હોય. ઘણી વખત મને કમેન્ટ આવે કે બેન તમે છે ને રાતનો જમવાનો વિડીયો શેર કરજો, આમાં કેમ કરવું? અમારે કંઈક તો 9:30 થઈ જાય કા સાહેબનું નક્કી ન હોય. બપોરે મોડું, અત્યારે મોડું. તો હાલો હવે જમી લઈએ. મારે એક છે પરોઠું ચોડવાનું, ચોડવી લઉં પછી હું જમવા બેસી જાઉં, પછી મળીએ. આજ તો રોંઢાને ચાય નથી મળી, દૂધ બગડી ગયું, ચા ફાટી ગયો. સારું હાલો. કોઈ બાપા મારે હા અત્યારે ચા બન્યું કા. હાલો હાલો મળ્યા. જમીન નવરા થયા ને તો 9:30 થઈ ગયા અને માનવનો ફોન આવી ગયો છે. સાહેબ માનવાઈ વાતો કરે છે, ધારા જોવા એની રીતે રમે છે. ને હજી મારે એક કામ બાકી છે, દૂધ ગરમ કરવાનું. તો જો દૂધ ગરમ કરવા મૂક્યું છે, તો હાલો દૂધ ગરમ કરી લઉં. વાસણ ઉટકાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા છે. તો હવે પછી નિરાતે માનવાઈ વાત કરીશ. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.